હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ Gpsc લેક્ચર્સ. મિત્રો, કોરોના વાયરસના કારણે આપણે દરેક જણ લોકડાઉન છે અને એ લોકડાઉનનો આપણે મેક્સિમમ ઉપયોગ કરવાનો છે. તો આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું એક નવો જ ટોપિક, અને એ ટોપિકનું નામ છે મધ્યકાલીન ભારતનો ઇતિહાસ. મિત્રો, ઘણા બધા બીજા લેક્ચર્સ પણ છે, પરંતુ આજે કંઈક નવી રીતે આપણે ભણવાના છીએ. ખૂબ જ શોર્ટ, ખૂબ જ સ્વીટ અને વન લાઇનર. એમાં આપણે ઘણું બધું યાદ રાખવાની પણ જરૂર નથી, પરંતુ જે ખૂબ જ ઉપયોગી છે, જે મુદ્દાઓ ખૂબ ઉપયોગી છે, બસ એ જ આપણે યાદ રાખવાના છે. ચાલો તો શરૂઆત કરીએ આપણે. તો મધ્યકાલીન ભારતના ઇતિહાસમાં આપણે સૌ પ્રથમ શરૂઆત કરીશું દિલ્હી સલ્તનતથી. આપણને બધાને ખ્યાલ જ છે કે મુઘલો આવે છે ભારતમાં, અંગ્રેજો આવે છે, યુરોપિયન પ્રજા આવે છે, પરંતુ જે મધ્યકાલીન ભારતનો જે ઇતિહાસ છે તે શરૂઆત ક્યાંથી થાય છે? તો એ શરૂઆત થાય છે દિલ્હી સલ્તનતથી. અને દિલ્હી સલ્તનતમાં પણ ઘણા બધા જે શાસકો આવેલા હોય છે, અને એ દરેક શાસકો એ જે અલગ અલગ કામગીરી બજાવેલી હોય છે, એ દરેક વિશે જે મહત્વના મુદ્દાઓ છે તેની જ આપણે ચર્ચા કરીશું. તો ચાલો આપણે જોઈએ આજનો આપણો ટોપિક. તો દિલ્હી સલ્તનતથી આપણે શરૂઆત કરીએ. તો દિલ્હી સલ્તનતનો સમયગાળો કયો છે? તો સમયગાળો છે ઈસવીસન 1206 થી ઈસવીસન 1526નો સમયગાળો. તો આ સમયગાળો પણ પરીક્ષામાં પૂછાય છે. જીપીએસસીની જે પરીક્ષાઓ હોય છે, વર્ગ 3ની લઈ લો, ક્લાસ 2ની લઈ લો, ક્લાસ 1-2ની લઈ લો, જે વન લાઇનરો છે અથવા તો જોડકા હોય છે, એમાં આ સવાલ ખૂબ જ આવે છે. એક સાઈડ તમને વંશ આપેલો હોય છે, અથવા તો સલ્તનત અથવા તો યુગ આપેલો હોય છે, અને બીજી સાઈડ એની સાલ આપેલી હોય છે. તો એના પરથી આપણે જો એક જ વસ્તુ જો આપણને આવડતી હોય તો એના પરથી આપણો એક માર્ક પાક્કો છે આની અંદર, બરાબર છે? તો સલ્તનત યુગની જે શરૂઆત છે તે શરૂ થાય છે 1206 થી લઈને 1526નો સમયગાળો, એટલે કે દિલ્હી સલ્તનતનો સમયગાળો, બરાબર છે? તો દિલ્હી સલ્તનતમાં સૌ પ્રથમ વંશ કયો આવે છે? તો એ વંશ છે ગુલામ વંશ અથવા તો ઇલબારી વંશ. ગુલામ વંશ અથવા તો બીજું નામ શું છે? તો ઇલબારી વંશ, બરાબર છે? હવે આપણે જોઈએ ગુલામ વંશના સૌ પ્રથમ શાસક કોણ હતું, એના વિશે આપણે ચર્ચા કરીશું, બરાબર? તો આપણને ઘણા બધાને ખ્યાલ જ હશે કે કુતુબ મિનાર સાથે તો આપણે જાણતા જ હોઈશું કે કુતુબ મિનાર ક્યાં આવેલો છે અને ભારતનું સૌથી ફેમસ સ્થળ છે. તો એના વિશે જ આજે આપણે ચર્ચા કરવાની છે આની અંદર. તો સૌ પ્રથમ છે ગુલામ વંશ, અથવા તો એનું બીજું નામ છે ઇલબારી વંશ. એના સ્થાપક કોણ હતા? તો સ્થાપક હતું કુતબુદ્દીન ઐબક. અને કુતબુદ્દીન ઐબકનો સમયગાળો કયો ગણવામાં આવે છે? તો ઈસવીસન 1206 થી લઈને ઈસવીસન 1210નો સમયગાળો, એટલે કુતબુદ્દીન ઐબકનો સમયગાળો. તો કુતબુદ્દીન ઐબકને ગુલામ વંશના સ્થાપક ગણવામાં આવે છે. અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો અન્ય નામ છે લાખ બક્ષ તરીકે પણ કુતબુદ્દીન ઐબકને ઓળખવામાં આવે છે. ભારતમાં પ્રથમ મસ્જિદ બંધાવી હતી કુવ્વત ઉલ ઇસ્લામ, અને એ ક્યાં આવેલી? બંધાવેલી દિલ્હીમાં. અને બીજી મસ્જિદ બંધાવેલી ઢાઈ દિનકા ઝોપડા, અને એ ક્યાં બંધાવેલી? અજમેરમાં. તો દરેક લાઇનમાંથી આપણને એક એક પ્રશ્નનો જવાબ મળી જાય છે, અને બસ એ જ રીતે આપણે ચર્ચા કરવાની છે કે ભારતમાં પ્રથમ મસ્જિદ બંધાવનાર મુસ્લિમ શાસક કોણ હતા? તો એ હતો કુતબુદ્દીન ઐબક. સૌ પ્રથમ મસ્જિદ કઈ બંધાવેલી? કુવ્વતુલ ઇસ્લામ, અને એ સ્થળ છે દિલ્હીમાં. અને બીજી મસ્જિદ ક્યાં બંધાવેલી? તો અજમેરમાં, અને એ મસ્જિદનું નામ પૂછે તો નામ આવશે ઢાઈ દિનકા ઝોપડા. ત્યાર પછી મહત્વનો મુદ્દો છે કે કુતુબ મિનારનું બાંધકામ શરૂ કરાવડાવેલું, બરાબર છે? અહીં ખાસ શબ્દ પર ધ્યાન રાખજો કે કુતુબ મિનારનું બાંધકામ શરૂ કરાવનાર વ્યક્તિ કોણ હતા? તો એ વ્યક્તિનું નામ છે કુતબુદ્દીન ઐબક. અને કોના યાદમાં અથવા તો કોની માનમાં બંધાવેલી, શરૂઆત કરેલી હતી? તો એ છે સંત કુતબુદ્દીન બખ્તિયાર ખાકી. કુતબુદ્દીન બખ્તિયાર ખાકી સંતની યાદમાં કુતુબ મિનારનું બાંધકામ શરૂ કરાવેલું હતું. પરંતુ અમુક સંજોગો આવે છે કે એનું અધવચ્ચેથી મૃત્યુ થઈ જાય છે, અને જે કુતુબ મિનારનું બાંધકામ છે તે વચ્ચેથી અટકી જાય છે, અને મૃત્યુ એનું ચોગાનની રમત રમતા થાય છે. મિત્રો, ચોગાનની રમત એટલે શું? કે જે આપણે પોલો રમત તો આપણે બધાને જોઈએ છે, તો સાંભળી હશે કે આપણે એક સ્ટિકથી બોલને ફટકારવાનો હોય છે. તો ચોગાનની રમતમાં પણ ઘોડાની ઉપર બેસીને જે બોલ હોય છે એને સ્ટિકથી ફટકારવાનો હોય છે. બસ, તો એ જ ચોગાનની રમત રમતા મૃત્યુ થયેલું હતું. કોનું? કુતબુદ્દીન ઐબકનું. તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ચોગાનની રમત રમતા કયા સલ્તનત યુગના શાસકનું મૃત્યુ થયું હતું? તો એ શાસકનું નામ આવશે કુતબુદ્દીન ઐબક, બરાબર છે?
આટલા મુદ્દા છે, ડિટેલમાં આપણે પાછળથી વિડીયો જોઈશું, પરંતુ આટલા જે વન લાઇનર છે, ખૂબ જ ઉપયોગી મુદ્દાઓ છે, તે આપણે નોટ ડાઉન કરી લેવાના છે. હોપ તમને આ શોર્ટ એન્ડ સ્વીટ વિડીયો ગમ્યો હશે. અને મિત્રો, હું અનએકેડમી પ્લેટફોર્મ પર પણ ભણાવું છું, એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મેક્સિમમ જે જીપીએસસીના એસ્પિરન્ટ્સ છે એના સુધી એને પહોંચાડજો. ગુડ બાય. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો.